દિયોદર તાલુકાના પાલડી ગામે રાંટીલા જિલ્લા પંચાયત દ્વારા કોંગ્રેસનું કાર્યાલય ખુલ્લું મૂકવામાં આવ્યું. દિયોદર તાલુકાના પાલડી ગામે આજરોજ કોંગ્રેસ કાર્યાલય ખુલ્લું મૂકવામાં આવ્યું હતું. જિલ્લા પંચાયત અને તાલુકા પંચાયતની ચૂંટણી જાહેર થતાં જ બંને પક્ષોમાં રાજકીય ગરમાવો જોવા મળ્યો હતો. ત્યારે રાટીલા જિલ્લા પંચાયતની સીટ ઉપર કોંગ્રેસ પક્ષે ઠાકોર મુકેશભાઈને ટિકિટ આપતા ખુશીનો માહોલ જોવા મળ્યો હતો. ત્યારે આજે કોંગ્રેસના કારાસભ્ય શિવાભાઈ પુરિયાની ઉપસ્થિતિમાં કાર્યાલયને ખુલ્લું મૂકવામાં આવ્યું હતું. વધુમાં શિવાભાઈએ બંને સીટથી જંગી બહુમતીથી જીતશે તેવી હાકલ કરી હતી. તેમજ આ પ્રસંગે શિવાભાઈ પુરિયા, મુકેશજી ઠાકોર, જબરસિંહ વાઘેલા, કરશનભાઈ દેસાઈ, પ્રવીણસિંહ વાઘેલા, ધનાભાઈ ઠક્કર તેમજ મતદાર ભાઈઓ ખૂબ જ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. કાશ્મીર રાટેલા જિલ્લા પંચાયત સીટ ઉપર ઉમેદવારી નોંધાવી છે, શું કહેશો તમે? આજે રાટેલા જિલ્લા પંચાયતના ઉમેદવારનું ચૂંટણી કાર્યાલયના ઉદઘાટન પ્રસંગે અહીંયા આજે તમામ સમાજના આગેવાનો અને દિવોદરના ધારાસભ્યોની હાજરી અને પાર્ટીના તમામ વરિષ્ઠ આગેવાનોની હાજરીમાં રાટેલા જિલ્લા પંચાયતના કોંગ્રેસ કાર્યાલયનું અહીંયા ઉદઘાટન હતું અને કાર્યાલયને ખુલ્લું મૂકવામાં આવ્યું છે. આ વિસ્તારની અંદર ભારતીય જનતા પાર્ટીએ ઘણું જૂઠાણું ફેલાવ્યું છે અને એના કારણે ખેડૂતો અને અહીંની જે જનતા છે એ ખૂબ હેરાન થઈ છે અને વિધાનસભામાં એનું પરિણામ પણ ભારતીય જનતા પાર્ટીને આપ્યું છે અને અહીંયા દિયોદર વિધાનસભા આ વખતે કોંગ્રેસના ફાળે આપી છે અને તાલુકા જિલ્લા પંચાયતની ચૂંટણીઓમાં પણ આ વિસ્તારની જનતા તમામ ઉમેદવારોને જંગી બહુમતીથી જીતાડશે અને દિયોદરની તાલુકા પંચાયત અને બનાસકાંઠાની જિલ્લા પંચાયત આ વખતે કોંગ્રેસની બનશે તેવો મને પૂરો વિશ્વાસ છે. દિલીપસિંહ રાજપૂત, KTV ન્યૂઝ, ગુજરાતી, બનાસકાંઠા.